तो नमस्कार मारा वाला मित्रों, फरी एक बार स्वागत है तमारू मारा नवा विडियोनी अंदर। અને મિત્રો હું છું દશરથ। તો મિત્રો આ વિડિયોમાં હું તમને દશામાનું સ્ટેટસ બનાવતા શીખવાડીશ, તે પણ કમિંગ સૂન સ્ટેટસ। તો મિત્રો આ સ્ટેટસ તમને અલાઇટ મોશન એપ્લિકેશન અંદર બનાવતા શીખવાડીશ। તો મિત્રો વિડિયોને પૂરો જોજો અને ધ્યાનથી જોજો। અને મિત્રો આ વિડિયોની જે બી મટીરિયલ પડે છે તે મટીરિયલ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાંથી તમે તે મટીરિયલને ડાઉનલોડ કરી શકો છો। તો મિત્રો ચાલો જોઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર। તે પહેલાં મિત્રો મને ઇન્સ્ટાગ્રામ હજુ ફોલો ના કરો તો ફોલો કરી લેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામ તમને તમારા દરેક પ્રશ્ન જવાબ પૂછું। તો મિત્રો મને ઇન્સ્ટાગ્રામ જરૂરથી ફોલો કરી લેજો। તો મિત્રો ચાલો જોઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર। તે પહેલાં મિત્રો વિડીયોને વર્ટિકલ ફોર્મમાં ફેરવી લેજો। તો મિત્રો આપણે આ ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર। તો મિત્રો અહીંયાથી જઈશું આપણે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર। તો અહીંયા મિત્રો આપણે અલાઇટ મોશન એપ્લિકેશન ખોલી લીધું છે। તો અહીંયા પ્લસનું ઓપ્શન આવેલું છે અને અહીંયા સાઈડમાં પ્રોજેક્ટનું ઓપ્શન આવેલું છે। તો મિત્રો અહીંયા પ્રોજેક્ટ ઉપર ઓકે કરીશું। તો મિત્રો અહીંયા શેક ઇફેક્ટ બાય ટેકનિકલ દશરથ અને દશામાં બીટમાર્ક પ્રોજેક્ટ આ બંને તમારે એડ કરી લેવાના રહેશે। તો મિત્રો આ પ્રોજેક્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો મિત્રો ટેલિગ્રામ ચેનલ અંદર મળી જશે। તો મિત્રો ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી લેજો। હજી દશામાં બીટમાર્ક પ્રોજેક્ટ છે તેના પર ઓકે કરીશું અને અહીંયા ઓપન કરીશું। તો મિત્રો અહીંયા તમને ગીત સાથે અહીંયા મળી જશે આ બીટમાર્ક કરેલું। આ મિત્રો અહીંયા પ્લસ ઉપર ઓકે કરીશું, અહીંયા મીડિયા ઉપર ઓકે કરીશું અને અહીંયાથી આપણે દશામાના ફોટા એડ કરીશું। તો મિત્રો અહીંયા હું ફોટા એડ કરી લઉં છું। તો અહીંયા આ ફોટો એડ કર્યો છે। હવે અહીંયા થ્રી ઉપર ઓકે કરીશું, અહીંયા ફિલ કમ્પોઝિશન એરિયા ઉપર ઓકે કરીશું અને આ ફોટોને આપણે બીટમાર્ક પ્રમાણે લાવીશું અને ફોટો ઉપર ઓકે કરીશું અને અહીંયા પર ઓકે કરીશું તો બાકીનો ભાગ છે એ કટ થઈ જશે। હવે તો ફરીથી બીટમાર્ક ઉપર આવીશું, અહીંયા પ્લસ ઉપર ઓકે કરીશું, મીડિયા પર ઓકે કરીશું અને અહીંયાથી આપણે ફોટો એડ કરી લઈશું અને અહીંયા થ્રી ઉપર ઓકે કરીશું અને ફિલ કમ્પોઝિશન એરિયા પર ઓકે કરીશું અને બીટમાર્ક પ્રમાણે એને સેટ કરી લઈશું કમ્પ્લીટ અને બાકીના ભાગને કટ કરી લઈશું। તો આવી જ રીતે અહીંયા બધા જ ફોટા ગોઠવી દઈશું બીટમાર્ક પ્રમાણે। તો મિત્રો અહીંયાથી હું વિડીયોને સ્પીક કરી લઉં છું। તો મિત્રો અહીંયા જોઈ શકો છો બધા જ ફોટા મેં કમ્પ્લીટ એડ કરી લીધા છે। હવે મિત્રો અહીંયાથી આપણે એક સ્ટેપ બહાર નીકળી જઈશું। અહીંયા શેક ઇફેક્ટવાળો પ્રોજેક્ટ છે તેને ઓપન કરીશું અને મિત્રો હજી પહેલો ઇફેક્ટ છે તેના પર ઓકે કરીશું, અહીંયા ઇફેક્ટ ઉપર ઓકે કરીશું અને અહીંયા થ્રી ઉપર ઓકે કરીશું, અહીંયા કોપી ઇફેક્ટ ઉપર ઓકે કરીશું। હવે મિત્રો અહીંયાથી બહાર નીકળી જઈશું અને અહીંયા ફરીવાર આપણે પ્રોજેક્ટ પર ઓકે કરીશું। એ મિત્રો પહેલા જ ફોટો ઉપર અહીંયાથી આપણે પેસ્ટ કરીશું અને પહેલા જ ઇફેક્ટ ઉપર આપણે પેસ્ટ કરીશું। હવે મિત્રો અહીંયાથી બહાર નીકળી જઈશું। ફરીવાર તે પ્રોજેક્ટને આપણે ખોલીશું। તો હવે મિત્રો બીજા નંબરનો શેક ઇફેક્ટ છે તેના ઉપર ઓકે કરશું, અહીંયા ઇફેક્ટ ઉપર ઓકે કરશું, અહીંયા કોપી ઇફેક્ટ ઉપર ઓકે કરી દઈશું। હવે મિત્રો આ પ્રોજેક્ટને પાછો ઓપન કરી લઈશું। હવે મિત્રો જે પહેલો ફોટો છે તે છોડી દઈશું, આ ફોટો ઉપર ઓકે કરશું, અહીંયા પેસ્ટ ઇફેક્ટ। હવે આ ફોટો ઉપર પણ પેસ્ટ ઇફેક્ટ। તો મિત્રો અહીંયા પેસ્ટ ઇફેક્ટ કરી લઉં છું। તમે જોઈ શકો છો મિત્રો બધા જ ફોટો પર પેસ્ટ ઇફેક્ટ કરવાનું રહેશે જ્યાં સુધી હું કહું ત્યાં સુધી। હવે તો જે મોટો ફોટો છે તેને આપણે છોડી દઈશું અને આ ફોટો ઉપર પેસ્ટ ઇફેક્ટ કરીશું। ફરીવાર મોટા ફોટોને છોડી દઈશું અને ફરીવાર બીજા ફોટો પર આવીશું અને અહીંયા પેસ્ટ ઇફેક્ટ કરીશું।
મિત્રો છેલ્લો પણ બાકી રાખીશું। હવે મિત્રો ફરી બહાર નીકળીશું, અહીંયા શેક ઇફેક્ટ ઉપર ઓકે કરીશું અને છેલ્લા નંબરનો ઇફેક્ટ છે તેને અહીંયા કોપી કરી લઈશું। હવે મિત્રો ફરી અહીંયાથી બહાર નીકળી જઈશું અને પાછો પ્રોજેક્ટને ચાલુ કરી દઈશું અને અહીંયા આ ફોટો ઉપર ઇફેક્ટને પેસ્ટ કરી દઈશું। હવે તો જે આપણા ફોટો બાકી હતા તેના પર આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું। તો મિત્રો આપણા કમ્પ્લીટ બધા ફોટો ઉપર ઇફેક્ટ લાગી ગયા છે। હવે મિત્રો પ્લસ ઉપર ઓકે કરીશું, મીડિયા ઉપર ઓકે કરીશું। તો મિત્રો અહીંયાથી આપણે એક શેડો પીએનજી લઈ લઈશું અને આ શેડો પીએનજી લઈ લઈશું। આ પીએનજીને સારી રીતે આપણે એડજસ્ટ કરી લઈશું કમ્પ્લીટ આવી રીતે। હવે મિત્રો આ પીએનજી ઉપર ઓકે કરીશું અને અહીંયા છેલ્લે સુધી અહીંયા સ્ક્રોલ કરીશું અને અહીંયા પર ઓકે કરીશું તો પીએનજી છેલ્લે સુધી આવી જશે। હવે મિત્રો ફરી પ્લસ ઉપર ઓકે કરીશું, મીડિયા ઉપર ઓકે કરીશું અને અહીંયાથી આપણે એક પીએનજી લઈ લઈશું જે અહીંયા કમિંગ સૂન વાળી છે, દશા માનો સ્ટેટસ કમિંગ સૂન। હવે મિત્રો અહીંયા મૂવ એન્ડ ટ્રાન્ઝેક્શન ઉપર ઓકે કરીશું અને આ સારી રીતે એડજસ્ટ કરી લઈશું અને હવે મિત્રો પીએનજી ઉપર ઓકે કરીશું અને અહીંયા છેલ્લે સુધી સ્ક્રોલ કરીશું તો પીએનજી આવી જાય છેલ્લે સુધી। તો મિત્રો હવે આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે, અહીંયા પર ઓકે કરીશું અને અહીંયાથી સ્ટેટસને ડાઉનલોડ કરી લઈશું। જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો જેથી તમને મારા ન આવતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। તો ચાલો મિત્રો ફરીવાર મળીશું, ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત।